ડાયરો આપણે હવે જઈએ છીએ કોડી છોડવા અને આગળ તમે આપણે વાડીએ જઈને મળીએ. A few moments later. ये काला चश्मा तुम पे काफी सूट करता है. તારો બાપ આખું આવી છે એટલે પહેર્યા છે. રામ રામ ડાયરો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આપણે ભાઈબંધની વાડી આવ્યા છીએ ને નુકરો વિશેરો છે, ઘોડી છે. આપણે આગળ વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહો. આગળ તમે તો આપણે રાઇડિંગ કરીને બતાવશું.